પોરબંદરમાં વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે પાલિકા સ્ટાફે પ્લાસ્ટિકના ધંધાર્થીઓને ત્યાં ચેકિંગ કરી અને 10 દુકાનોમાંથી 176 કિલો પ્લાસ્ટિક જપ્ત કરી કામગીરી બતાવી છે. જોકે નિયમિત ચેકિંગ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. કેન્દ્ર સરકાર દ્વારા પર્યાવરણને થઈ રહેલા નુકસાનને રોકવા માટે 1 જુલાઈ 2022થી સિંગલ યુઝ પ્લાસ્ટિક પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. તે અંતર્ગત પોરબંદર પાલિકા વિસ્તારમાં પણ આ પ્રતિબંધ મુકાયો હતો. પરંતુ તે માત્ર કાગળ પર જ અમલી હોય તેમ શહેરમાં પ્લાસ્ટિકના ઝબલા, પ્લાસ્ટિકની ચાની પ્યાલીઓ સહિત સિંગલ યુઝ પ્લાસ્ટિકના ઉત્પાદનોનું ધોમ વેચાણ અને વપરાશ થઈ રહ્યો છે, જેના કારણે ગંદકી થઈ રહી છે અને મૂંગા પશુઓ પ્લાસ્ટિક ખાઈ રહ્યા છે. પર્યાવરણને પણ નુકસાન થઈ રહ્યું છે. પ્લાસ્ટિકની ચાની પ્યાલીઓ ખુલ્લેઆમ વેચાય છે અને તેનો ઉપયોગ પણ થઈ રહ્યો છે, જેનાથી લોકોના આરોગ્ય પર પણ જોખમ ઊભું થઈ શકે છે. તેમ છતાં પાલિકા દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં ન આવતી હોવાની ફરિયાદો ઘણા સમયથી ઉઠી હતી. ત્યારે ગઈકાલે પાલિકા તંત્રએ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે જુદા જુદા વિસ્તારમાં પ્લાસ્ટિક એજન્સીઓને ત્યાં ચેકિંગ કરવાની કાર્યવાહી કરી હતી, જેમાં 10 દુકાનોમાંથી 176 કિલો પ્લાસ્ટિક જપ્ત કરી ₹8,500નો દંડ વસૂલ કર્યો હતો. જોકે પાલિકા દ્વારા નિયમિત ચેકિંગ કરી આવા ધંધાર્થીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તથા પ્લાસ્ટિકની ઝબલા થેલી સહિતના ઉત્પાદકો અને હોલસેલરો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ ઉઠી છે. સિંગલ યુઝ પ્લાસ્ટિક પર પ્રતિબંધ હોવા છતાં આવા પ્લાસ્ટિકનું બેફામપણે વેચાણ થઈ રહ્યું છે અને યુઝ કર્યા બાદ આવું પ્લાસ્ટિક વિવિધ સ્થળોએ ઠાલવી દેવામાં આવે છે. ગૌધન આ પ્લાસ્ટિક ખાઈ રહી છે ત્યારે આ પ્લાસ્ટિક માનવ માટે પણ નુકસાન કરે છે. તેનાથી વધુ ગાયને નુકસાન કરે છે. ગૌધનના પેટમાં આવું પ્લાસ્ટિક જઈ રહ્યું છે ત્યારે ગૌધનને નુકસાન થાય છે. અગાઉ ગાયના મૃતદેહોમાંથી પ્લાસ્ટિક મળી આવ્યાના બનાવો પણ સામે આવ્યા હતા. ગૌધન આવા પ્લાસ્ટિકને આરોગે ત્યારે તેના સ્વાસ્થ્ય ઉપર માઠી અસર પડે છે. પ્લાસ્ટિક પર પ્રતિબંધ હોવા છતાં સિંગલ યુઝ પ્લાસ્ટિકનો વપરાશ થઈ રહ્યો છે અને આવું સિંગલ યુઝ પ્લાસ્ટિક કચરાના ઢગલામાં જોઈ શકાય છે. આવું પ્લાસ્ટિક ખાતા ગૌધન બીમાર પડે છે અને મૃત્યુને પણ ભેટી શકે છે. ગુજરાત સરકાર દ્વારા મૂંગા પ્રાણીઓ, માનવ જીવન અને પર્યાવરણને નુકસાન કરનાર અમુક પ્રકારની પ્લાસ્ટિકની થેલીના ઉત્પાદન અને વેચાણ પર પ્રતિબંધ લગાડવામાં આવ્યો છે. પરંતુ પોરબંદર શહેર અને જિલ્લામાં બેરોકટોક બહોળી સંખ્યામાં પ્રતિબંધ પ્લાસ્ટિકનું વેચાણ, ઉપયોગ અને ઉત્પાદન થઈ રહ્યું છે. પર્યાવરણ પ્રેમીઓ અને જીવદયા પ્રેમીઓ દ્વારા પાલિકા તંત્રને પ્લાસ્ટિક ઉત્પાદન, વેચાણ અને ઉપયોગ બંધ કરાવવા વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, છતાં નગરપાલિકા દ્વારા ઉત્પાદનકારો અને પ્લાસ્ટિકના ઝબલાના હોલસેલ વેપારીઓ વિરુદ્ધ કોઈ નક્કર પગલાં હજુ સુધી લેવામાં આવ્યા નથી. માત્ર પર્યાવરણ દિવસની ઉજવણી નિમિત્તે પ્લાસ્ટિક જપ્ત કરીને સંતોષ માની લેવામાં આવે છે. નિપુલ પોપટ, પોરબંદર ટાઈમ્સ.